प्रजा पर मोंघवारी नो वधु एक डाम देखायो। अमदावाद में मोंघवारी वच्चे पीसाती प्रजा। मरी मसालाना भाव एक वर्ष में डोढ़ा थया, त्यारे मरचू जीरू हळदरना भाव आसमाने पहोंच्या। एक वर्ष में भावो डबल थया छे, त्यारे मरचू गत वर्षे 250 हतुं, आ वर्षे 400 रुपया। त्यारे धाणा जीरू गत वर्षे 250 हतुं, आ वर्षे 300 रुपया थयुं। हळदरनी वात करीए तो गत वर्षे 180 रुपया हतुं। જોઈએ આ સમગ્ર અહેવાલ આ રિપોર્ટમાં। કરિયાણાની વસ્તુમાં ભાવ વધારો થઈ રહ્યો છે, ત્યારે જે લોકો છે એ પણ હેરાન થઈ રહ્યા છે। આપણે વેપારી સાથે વાત કરીશું કે કયા પ્રકારનો જે છે મોંઘવારી થઈ રહી છે અને લોકો ઉપર કયા પ્રકારનો પ્રભાવ પડી રહ્યો છે। આપણે વેપારી સાથે સીધી વાત કરીશું કે સાહેબ કઈ પ્રકારની અત્યારે માર્કેટમાં ચાલી રહ્યો છે, લોકો કઈ રીતના? આમાં એવું કશું નથી, આમાં એક્ચ્યુઅલમાં પહેલાં ભાવ બધા સ્થિર જ હતા, પણ એકચ્યુઅલમાં આજે માવઠાની અસરના હિસાબે શું છે કે ઘઉંમાં અને ઘઉંનો પાક ઘણો બધો બગડી ગયો છે, જીરું બગડ્યું છે, રાઈ બગડી છે, પ્લસ અમુક સેન્ટરોમાં મગ ખરાબ થઈ ગયા છે, એટલે એની અસરના હિસાબે અત્યારે ઓલરેડી મગમાં અને ઘઉંમાં થોડો ભાવ વધારો કરવામાં આવ્યો છે ઉપરથી। આપણે ખાસ તૌર પર વાત કરીએ તો કયા પ્રકારનો પ્રભાવ લોકો ઉપર પડી રહ્યો છે? લોકો જ્યારે ખરીદવા આવતા હોય છે ત્યારે સવાલ અનેકો કરતા હોય છે કે મોંઘવારીને લઈને તમે શું કહેશો? મોંઘવારીમાં તો એવું છે સાહેબ કે જો અત્યારે જે લોકો 10 કિલો લેવા આવે એ લોકો 5 કિલો લઈને જાય છે, જે 5 કિલો લેવા આવે એ લોકો 1 કિલો લઈને જાય છે, કે કદાચ કાલ ઉઠીને ભાવ ઘટે તો। એટલે અત્યારે કોઈ એવા સંજોગ નથી, કોઈ ભાવ સ્થિર છે નહીં બજારમાં। ઘઉંના ભાવ અમુક વાર ઘટી જાય છે, અમુક વાર વધી જાય છે, એટલે કોઈ લેવલ નથી માર્કેટનું। એમ મગમાં બી એ રીતની પોઝિશન છે, મગની દાળ બી અચાનક વધી ગઈ છે, તુવેરની દાળ બી અચાનક વધી ગઈ છે। એટલે શું છે કે અત્યારે કન્ફ્યુઝનમાં કસ્ટમરમાં ઘરાકી બી ઓછી છે અને કસ્ટમરમાં એક જાતનો ડર છે કે આટલો બધો ભાવ વધી ગયો છે તો થોડો ઘટશે, એટલે કસ્ટમર શું 5 કિલો લેવા આવ્યો તો 1 કિલો લઈને જતું રહે। તમને શું લાગી રહ્યું છે એના કારણે કસ્ટમરની સંખ્યા પણ ઘટી રહી હશે અને સંખ્યા પર કાફી અસર પણ પડી રહ્યો હશે માર્કેટ ઉપર? હા, સંખ્યા પર તો અસર પડી રહ્યો છે, જે માર્કેટમાં સ્ટાન્ડર્ડ ઘરાકી અત્યારે હોય તારીખોના હિસાબે એ અત્યારે ઘરાકી બહુ ઓછી ચાલી રહી છે। ભાઈ મોંઘવારી વધારે છે, પ્લસ લોકોને કોરોનાની અંદર જે ધંધામાં અસર પડી ગઈ એને હિસાબે લોકો માર્કેટમાં ઓછું થઈ ગયું, પ્લસ ઓનલાઈન લોકો વધારે થોડું એની ઉપર વધારે ધ્યાન વધારે છે, પ્લસ મોલોમાં લોકો નજીકમાં પડતું હોય, મોલની અંદર કેશ તો આપવાની નથી, ત્યાં કાર્ડ લઈને જાય, જેટલું 100ની ખરીદી કરે તો 200-300ની ત્યાંથી ખરીદી કરીને આવે, એટલે કાળુપુરમાં અત્યારે ઘરાકી પાણી બિલકુલ ઓછી છે। પ્લસ લોકો શું છે હવે મોબાઈલને એની અંદર લોકોના ખર્ચા બહુ વધી ગયા છે, ગાડીઓ બાળીઓ વધારે, એકની 2 રાખે, 2ની 3 રાખે, ખાવા પીવામાં લોકો ધ્યાન વધારે ઓછું રાખે છે, એટલે આ માર્કેટની અંદર જે પહેલાં જેવી જે ચામ હતી ને એવી ચામ અત્યારે નથી, જે પહેલાં લોકો કાળુપુરના લોકોનો મોહ હતો કે કાળુપુરની અંદર દરેક આઈટમ મળી જાય, કઠોળ મળે, કરિયાણું મળે, તેલ મળે, ડ્રાયફ્રૂટ મળે, દરેક આઈટમ મળી જાય। હવે આ બધું આજુબાજુમાં ત્યાંથી લઈ લે, લોકો થોડું મોંઘું સસ્તું ભૂલી જાય છે, ત્યાંથી ને ત્યાંથી લોકો લઈ લે છે, બીજો કોઈ ફરક પડતો નથી। હવે આ ભાઈ અમે તો તન ખાસ મહેનત બી કરીએ છીએ, લોકો અહીંયા આગળ કાળુપુરમાં આવે અમારી માર્કેટમાં, અમારા ત્યાં લોકોને ધંધા પાણી થાય, જે પહેલાં 60-70% ધંધો, અત્યારે કોરોના પછી 30% ધંધો થઈ ગયો છે માર્કેટમાં। તમે જો આજની તારીખમાં દરેક વેપારીને ત્યાં આગળ ખાલી દુકાનના માણસો બેઠા છે, ભાત એકાદું ઘરાક હોય તો હોય, બાકી લગભગ ઘરાકી આવતું નથી કોઈ અત્યારે કાળુપુરમાં, બહુ ફરક પડી ગયો, પહેલાં જેવી આવો મજા નથી રહી કાળુપુરમાં। ભાઈ અમે તો ઘણું સસ્તું વેચીએ છીએ કે ભાઈ 2-5 રૂપિયા કામ થઈ જાય તો આપણને ધંધો મળે, સાંજે ટર્ન ઓવર થાય, પછી અમે કોઈ ઘરાક આવે ને તો કંઈક આપણને મજા આવે, પણ ઘરાકની એન્ટ્રી નથી કાળુપુરમાં અત્યારે, આ પરિસ્થિતિ થઈ ગઈ છે મારા એકલા બજારમાં નહીં, ઓન આખા બજારમાં તમે ચોખા બજારની અંદર અનાજ બજાર છે, શાક માર્કેટ છે, તેલ બજાર છે, ત્યાં બી આ જ પરિસ્થિતિ છે, પરિસ્થિતિ બહુ અત્યારે કફોળી પડી છે, સારી નથી પરિસ્થિતિ। ભાઈ એના માટે અમે ગ્રાહકને સર્વિસ બી આપીએ છીએ, પ્લસ ઓનલાઈન બી અમે ગ્રાહક ઓર્ડર આવે ને તો પોર્ટલ દ્વારા એને મોકલી બી આપીએ છીએ, અને કહીએ છીએ કે એની પાર્કિંગની વ્યવસ્થા પહેલાં નથી, એ પાર્કિંગ ગાડી પોતાનું અમે મ્યુનિસિપાલિટીનું પાર્કિંગ બન્યું છે, ત્યાં પાર્કિંગમાં તમે ગાડી મૂકો, અહીંયા ગાડી આવો, અમારો માણસ ગાડીમાં તમને મૂકી જશે માલ, પણ આવે તો કંઈક અમને બી મજા આવે, પણ કોઈ ઘરાક બહુ ઓછું આવે, હવે આવે છે લિમિટેડ ઘરાક આવે છે, ગાડી આવે છે। વેપારી પર પ્રભાવ કોઈ પડ્યો નથી,
બજાર છે, વધઘટ થતી હોય છે, પણ હવે જ્યારે બજારો ઓછી હોય ત્યારે ઘરાકી હોતી નથી. આ બજારો બે દિવસથી અપાઈ છે 100 રૂપિયા ડબ્બે, તો ઘરાકી વધી ગઈ છે, વેચાણ વધ્યું છે, એમાં વેપારી કોઈ નારાજ નથી. વેપારી બધી રીતે એગ્રી છે, દરેક બજાર પ્રમાણે વેચવા લેવા બંને રીતે એગ્રી છે. એમાં વેપારીનો કોઈ લેવા દેવા નથી, જે છે વધારો ઉપરથી થાય છે, નીચેથી કોઈ લેવા દેવા નથી. ભીડ કારણ એવું છે, એકદમથી જે બજારો વધી છે એ થોડો પબ્લિક જે છે થોડી કન્ફ્યુઝ થઈ ગઈ છે. હવે શું કરવું, લેવું કે ન લેવું, એમ કે આ જ્યારે થોડી સ્થિર થાય બજાર એટલે પબ્લિક પાછી આવી જશે અને પિકઅપમાં આવી માલ લેવાનું ચાલુ કરશે. અત્યારે એકદમ જે વધારો આવે છે તો બધા સ્ટોક થઈ ગયા છે, તો આ વધારો વધશે કે અટકશે એ માટે લોકો રાહ જોઈ જાય છે, બીજું કાંઈ નથી. સાહેબ, કેસ કેરીમાં તો હમણાં ગયા વર્ષ કરતાં ભાવ રિઝનેબલ છે અને હજુ ઓછા થશે એવી ધારણા છે. બસ જનરલી જે છે ચાલુ છે બરાબર જ છે, એમાં કોઈ બીજા ફ્રૂટ થોડા મોંઘા છે, બાકી કેરીઓ જે છે ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે રેટ ઓછા છે અને હજુ ઓછા થશે એવું લાગે છે. જર્નલ જે છે એ રનિંગ ચાલે છે. એવું કંઈ ના જગાએ ફરક પડ્યો નથી. બીજો ના ના, ગયા વર્ષ કરતાં ઓછી જો રેટ ઓછો છે, પાક બી સારો છે અને હજુ રેટ ઓછા થાય એવું લાગે છે. કઈ પણ મોંઘવારી નથી, જે રિઝનેબલ ભાવ ચાલે છે એ જ ભાવ છે. આ તો તેમને લાગે છે એવું કે રમજાનના હિસાબે મોંઘું છે, પણ કઈ મોંઘું નથી, જે રિઝનેબલ ભાવ છે એ જ ભાવ આવે છે. ત્યારે કેરી ચાલુ થઈ ગઈ છે, કેરી ખાઓ, બહુ સરસ કેરી આવે છે. ના, મંદી છે થોડી, એટલી નથી. હા, પેલા જેવી ઘરાકી હતી એવી ઘરાકી નથી, મંદી ચાલે છે. મંદીનો કારણ શું છે? મંદીનો કારણ શું હોય, લોકો જોડે પૈસા ના હોય તો શું થાય? મોંઘવારી એટલી, આવક ઓછી હોય માણસની, શું થાય? તો મંદી જ રહેવાની ને. મંદીનું કારણ જ એ છે ને ભાઈ, મંદીનું કારણ રૂપિયા વાયરલ બી છે. અત્યારે વાયરસ જે રીતના ચાલે છે, લોકો ગભરાય છે બહારની વસ્તુ ખાવાથી અત્યારે, અને ઉપર જેમ કે વરસાદ જ્યાંથી ફ્રૂટ આવે છે ત્યાં કેરી વગેરે ત્યાં ઉપર વરસાદ થઈ ચૂક્યો છે એટલે પાક એટલો થતો નહીં, પાકને બી નુકસાન થાય છે અત્યારે. તો એ હિસાબથી અત્યારે જે જૈન પબ્લિક અત્યારે જે લોકો ખાવામાં બી અત્યારે ગભરાય છે, ફ્રૂટ વગેરે વસ્તુ અમુક કે આમાં બીમારી વગેરે થઈ શકે છે એટલે બહારનું ખાવા જ લોકો ગભરાય છે. અને થોડો માહોલ બી અત્યારે ચેન્જ થાય ક્રિએટિવ, સવારે મોસમ અલગ હોય છે, બપોરે અલગ હોય છે, તો લોકો એ હિસાબથી મંદી જ છે અત્યારે, ઘરાકી એટલી છે નહીં. બાકી એક સાઈડ ગરમી વગર વધારે પકડાશે એના પછી શી ખબર ચાલશે એવું લાગે છે. લોકોએ કેવી ખાવાનું સ્ટાર્ટ કર્યું નથી, મને લાગે છે એપ્રિલમાં કેવી ખાવાનું ચાલુ કરશે 10 તારીખ પછી. કેરીઓ હમણાં બહુ સારી આવે, બદામ કેરી 20 રૂપિયા કિલો હોલસેલમાં વેચાય રહે. હા, 20 રૂપિયા કિલો, 20. આમાં તો એવું છે કે ભાઈ વધારે તો વધ્યા છે આ મરચામાં અને આખામાં અને મસાલામાં, પણ છે મતલબ વધારે કોઈ ફરક નહીં, 20-30 રૂપિયાનો ફરક આવ્યો છે. તો ચાલુ જ છે વેપાર, તો એનો ચાલે છે. હા, દળેલો ને આખામાં બેમાં ભાવ તો વધ્યા જ છે. આમાં તો કોઈ વધારે ફરક પડવાનો તો છે નહીં, એમ તો ચાલે જ છે ભાવ પ્રમાણે, તો ચાલે છે. હા, કસ્ટમર આવે છે. ભાવ તો ગયા વર્ષ કરતાં વધારે છે, પણ આ વખતે ઘઉંમાં ક્વોલિટી ખરાબ હોવા કરતાં એના હિસાબે થોડા ભાવ વધ્યા છે.
सारा घऊना भाव थोड़ा ऊंचा है गया वर्ष करता 10-15% भाव वधारे छे। कस्टमर तो लई जाए भाव ऊंचा क्वालिटी सारी लई जाए कोई बूम पाड़तो नथी। जीएसटी नो अमारे कोई एटलू तकलीफ नहीं अमारे जे जीएसटी थी आवे छे अमारे कोई जीएसटी थी कोई तकलीफ छे नहीं ने अमारुं बधुं पाकुं काम छे अमारे कोई तकलीफ एरुं कोई जीएसटी वाळुं कोई तकलीफ छे नहीं। भाव वधारो एटलो बधो छे ज नहीं एक्चुअली जे 5-10% जे हवे एनाथी कंई बहु मोटी इफेक्ट थती नथी। વરસાદ પડવાને કારણે માલ થોડો પડલીયેલો આવે છે એના કારણે ભાવ થોડા ઊંચા છે પણ હવે કદાચ હવે ઉઘાડ નીકળશે અને કદાચ સારી ક્વોલિટી આવવાની શક્યતા છે પણ એ અઠવાડિયે 10 દિવસમાં પિક્ચર ક્લિયર થશે। હાલ આટલું જ, આપ જોતા રહો KTV ન્યૂઝ ગુજરાતી, સમસ્યા તમારી ખબર અમારી।